ક્યાં ચડવું છે? ઉભી હમણાં ચડાવું કઈ પૂરાઈ ગઈ દેવી કે હવા? ઠીક. હવા પૂરાય એટલે સરસ થઈ જાય હમણાં. જો અમારે દેવિકા બા સ્વિમિંગ પુલમાં હવા પૂરે છે, નાવશે ને એટલે. ક્યાં? આ ઘરમાં છે? ઠીક, અહીંયા. ઠીક. ચોકડી ધોઈ નાખો. હવે જો અહીં ચોકડી ધોવે છે, સ્વિમિંગ પુલ મૂકવું છે ને એટલે પછી અહીં મૂકીને ભરી લે છે. તું કેમ ને આ ચડી ગઈ ભાગુ? 3 છે. હા, આમાં ના દેખાય, મોબાઈલની અંદર ના દેખાય છે. ઘઉં આપણે સુકાઈ ગયા છે, એવું લઈ લેવાના છે. આમાં થોડુંક પાણી પાઈ દેજે પગ દેવિકા. સીતાફળી સુકાઈ ગઈ છો. પાણી પીવું છે? હા બસ એમ કર. તો પેલા ચડતી ના હોય તો બસ ને ડોલ ભર દે, ખાઈ દે. થોડીક નજીક રાખ. આખી ડોલ ભર, આંબી ન થકતી. હા બસ ને. હવે ભાગુન મજા આવશે નાવાની. નાવામાં ને ભાગુ ક્યારની કહેતી હતી ને નાવું છે સ્વિમિંગ પુલમાં. હવે ડોલ લઈ લે દેવિકા, હવે નહીં પીવે. એ ઓલા ઘઉં પલળશે. જો મારી દેવિકા છે ને દાયણમી સીતાફળીને પાણી પાઈ છે. હજી થોડીક લીંબુડીમાં થોડુંક નાખી દે પાણી. હજી ડોલ ભરીને નાખી આવે એમ કરે. થોડુંક તે બાર બહુ રાખ્યું દીવકા. પાણી વધારે ભરાણું કે નહીં? હા એમાં પાણી જાય છે ને. યાર નહીં તૂટી જ જાય. 2 જગ્યાએ તૂટી ગઈ. જો વાંધો નહીં, બહારનું તો છે ને સારું. આ કાંઈ ટકે નહીં, રસનું હોય ને. મોટર બંધ કરી દીધી. ઠીક, એમાં છે નળી એમાં.
હવે અત્યારે ટાઈટ ના આવાય કાંઈ. હવે તળને તાર દાદા આવશે ને એટલે પાહે એ ગાયને હમણાં તાર દાદા આવશે એટલે પાહે તારથી ડોલ ઉપડશે. હા હવે અહીંથી અહીંયા વાળીએ નાઈ આવજો. અત્યારે ઉનાળામાં જ મજા આવે. હવે મોટર બંધ કરી આવ ને. કરી આવું બંધ. પાણી જો કેટલું બધું ઢોરાણું છે દેવિકા. ભીનું થઈ જાય ફર્યું પછી. કરી આવું ને. હાલો હવે આપણે મોટર બંધ કરી દઈ. સ્વિમિંગ પુલ આખું ભરાઈ ગયું છે. જો અહીંયા કેટલું પાણી આવ્યું છે આપણે. આ પાણી બધું અત્યારે નીચે જાય. અમારે તો હવે ડાર કરાવ્યો છે એટલે મોટર કંઈ ચાલુ કરીએ નહીં. કરી દીધી. અત્યારે પાણી જોતું નથી ને તો આવશે. જો જોતું તું ત્યારે આવતું નહોતું. અમારે પહેલાં પાણી હાવ ન આવતું, પછી જો ડાર કરાવ્યો અમે. અત્યારે જ્યારે પાણી અમારે ભરવું હોય ને મોટર ચાલુ કરીને ભરી લઈએ. તું ભાગું કેમ અત્યારમાં ગાડીમાં ચડી ગઈ? હે ભાગું ઠીક. હવે આપણે મૂકી દઈએ ને, કેમ કે જો ત્યાં તડકો આવે એટલે તૂટી જાય કે નહીં, એટલે હવે આપણે મૂકી દઈએ. હતું એમ પેક કરીને મૂકી દેવાનું છે. હવે પાછું કાલે નાહવું હશે ને ત્યારે વળી પાસે હવા પૂરશે અને પછી નાશે પાણી ભરીને.